ચેપ્ટર લર્ન કરવાનું છે એ છે પરફોર્મન્સ અપ્રેઝલ એન્ડ કમ્પેન્સેશન કન્સેપ્ટ. ફર્સ્ટ જે આપણે ટોપિક લર્ન કરવાનો છે એનું નેમ છે કન્સેપ્ટ. તો કન્સેપ્ટ કેના વિશે આપેલું છે? તો કન્સેપ્ટ છે પરફોર્મન્સ અપ્રેઝલ્સ, જે આપણે ઇવેલ્યુએટ કરવાનું છે, પરફોર્મન્સ છે એનો રિપોર્ટ રેડી કરવાનો છે. તો એ કઈ રીતે કરવું એ આખો જે કન્સેપ્ટ છે એના આપણે આપવામાં આવેલું છે. After selection of an employee, he performs the job assigned to him, and after a period of time, it is necessary to determine the qualities possessed by the employee and his worth to the business. કે પહેલા તો આપણે એમ્પ્લોયનું સિલેક્શન કરી લે, એના પછીની આ પ્રોસેસ છે. તો આ પ્રોસેસની અંદર એ વ્યક્તિ જેને આપણે જોબ અસાઇન કરવા કરેલી છે, તો એ વ્યક્તિનું પરફોર્મન્સ કેવું છે એ આપણે ટાઈમ ટુ ટાઈમ ડિટરમાઇન કરવું પડે, બરાબર છે. એક ટાઈમ સેટ કરેલો હોય છે, બરાબર છે. દરેક કંપનીની અંદર અલગ અલગ ટાઈમ હોય છે. તો એ ટાઈમની અંદર એ છે એ વ્યક્તિ ઇવેલ્યુએટ કરશે કે એનું પરફોર્મન્સ છે એ કેવું છે. ઇટ ઇઝ નેસેસરી ટુ ડિટરમાઇન ધ ક્વોલિટીઝ પોઝેસ્ડ બાય ધ એમ્પ્લોય. તો એમ્પ્લોય છે એની ક્વોલિટી કેવી છે, એ એની અંદર જે ક્વોલિટીઝ આપણે જે વર્ક આપેલું છે એની સાથે ક્વોલિટીઝ મેચ થાય છે કે નહીં, એ બધું જ છે એની અંદર જોવામાં આવશે. એન્ડ હિઝ વર્થ ટુ ધ બિઝનેસ, અને બિઝનેસની અંદર કેટલો વર્થ છે, વર્ધી છે કે નહીં. ફોર અપ્રેઝિંગ ધ પરફોર્મન્સ ધ સિલેક્ટેડ એમ્પ્લોયઝ આર ઇવેલ્યુએટેડ ઓન અ પીરિયોડિક બેસિસ. તો એનો પીરિયડ છે એ ફાઇનલ હોય છે, એ ડિસાઇડેડ હોય છે. એ પીરિયડની અંદર એ એમ્પ્લોયઝ છે એને સિલેક્ટ કરવામાં આવે અને એનું જે પરફોર્મન્સ એવેલ્યુએશન કરવામાં આવશે. In order to find out where they stand as far as the performance is concerned. તો આપણે જે એ વ્યક્તિ છે કે જે એ જગ્યાએ ઊભો છે, બરાબર છે, કે જેનું પરફોર્મન્સ છે એ કેવું છે, એને જે આપણે પોસ્ટ છે એ આપેલી છે, તો એનું પરફોર્મન્સ એ કેવું પરફોર્મ કરે છે એના પ્રમાણે જ એને પ્રમોશન આપવામાં આવશે. The word appraisal used in the modern management is an improvisation of merit rating. એને અલગ અલગ મેરિટ રેટિંગ આપવામાં આવશે કે જે અલગ અલગ મેથડ છે, એ મેથડને યુઝ કરી અને પછી જ પ્રમોશનની જે આખી પ્રોસેસ છે એ કરવામાં આવશે. તો અપ્રેઝલનો મિનિંગ એવો થાય કે અત્યારે જે પોસ્ટ ઉપર વર્ક કરે છે એ પોસ્ટ ઉપરથી એને થોડી ઊંચી પોસ્ટ ઉપર વર્ક છે એ આપવામાં આવે. With the changing time, instead of the evaluation of employee, appraisal of his performance is considered important, and thus performance appraisal came into existence. તો આ જે ચેન્જિંગ ટાઈમ્સ છે કે પહેલા જે વર્ક થતું હતું એ મેન અને મટીરિયલ, બરાબર છે, એમાં લેબરની વધારે જરૂરિયાત થતી હતી. હવે તેના આફ્ટર હવે મશીન્સ આવી ગયા. તો આખું આ ચેન્જિંગ ટાઈમ્સ છે એની અંદર આપણે એમ્પ્લોય છે એનું ઇવેલ્યુએશન કરવું જરૂરી છે કે એમ્પ્લોય છે એનું આપણે એને અપ્રેઝલ્સ આપવું છે, બરાબર છે, એને વધારે કમ્પેન્સેશન આપવું છે, સેલેરી વધારે આપવી છે. તો એના માટે આપણે એનું પરફોર્મન્સનું ઇવેલ્યુએશન કરવું જરૂરી છે. તો એ વ્યક્તિ છે એ પરફોર્મન્સ છે એનું અપ્રેઝલ ત્યારે જ આપી શકશે જ્યારે એની ઇવેલ્યુએટ કરશે અને એનું પરફોર્મન્સ એને ઇમ્પોર્ટન્ટ કન્સિડર કરશે કે એ વ્યક્તિ છે એનું એ વ્યક્તિ માટે એ અપ્રેઝલ્સ છે એ જરૂરી છે, અથવા તો એ વ્યક્તિ છે એના માટે આ વર્ક છે એ જરૂરી છે, અથવા તો વર્થ એની છે, બરાબર. મેરિટ રેટિંગ મીન્સ what a man is, while performance appraisal means what a man does. મેરિટ રેટિંગ મીન્સ કે એ વ્યક્તિ કેવો છે, બરાબર છે, એની ક્વોલિટીઝ કેવી છે, બરાબર છે, એ બધું જ છે એ મેરિટ રેટિંગની અંદર આવે. એના તરફ એને રેન્ક આપવામાં આવે કે એના રેન્ક અલગ અલગ નક્કી કરેલા હોય કે જે ઓછું પરફોર્મન્સ આપતા અથવા તો એની ક્વોલિટી કોઈ સ્કિલ્સ નથી, લેબર વર્ક કરે છે તો 10, 9, 8 એવી રીતે એને અલગ અલગ છે એ રેન્ક આપવામાં આવતા હોય છે. એ મેરિટ રેટિંગ કહેવાય કે એ વ્યક્તિ શું છે. તેના આફ્ટર પરફોર્મન્સ અપ્રેઝલનો મિનિંગ એવો થાય કે વોટ અ મેન ડઝ, તો એ વ્યક્તિ કરે છે શું, એ પરફોર્મન્સ અપ્રેઝલ છે. નેક્સ્ટ, appraisal of employee's personality and performance by supervisor or a trained person is known as a performance appraisal. તો performance appraisal નો actual meaning શું થાય તો કે વ્યક્તિની પર્સનાલિટી કેવી છે, એનું પરફોર્મન્સ છે સુપરવાઇઝર દ્વારા સુપરવાઇઝ થાય છે, બરાબર. તો વ્યક્તિની ટ્રેનિંગની કેટલી જરૂર છે, બરાબર છે. તો એ આખી જે પ્રોસેસ છે એને કહેવાય પરફોર્મન્સ અપ્રેઝલ. ઇટ હેઝ અ બ્રોડર મિનિંગ ધેન મેરિટ રેટિંગ. મેરિટ રેટિંગ છે એની અંદર એક ફિક્સ, એક લિમિટેડ સ્કોપ આવી જાય કે એની અંદર આપણે એને એની ક્વોલિટી વાઇઝ રેન્ક આપી દઈએ, તેના આફ્ટર એ પ્રોસેસ કમ્પ્લીટ થઈ જાય. પરફોર્મન્સ અપ્રેઝલની અંદર ઘણા બધા સ્કોપ છે, એટલે એ બ્રોડર મિનિંગ છે એનો મેરિટ રેટિંગ કરતા. Virtually all companies have some ways to appraise their employees' performance. તો એમ્પ્લોઈઝનું પરફોર્મન્સ છે એ બધી જ કંપની છે એ અલગ અલગ મેથડથી છે એ ડિટરમાઇન કરતી હોય છે, બરાબર. તો બધાના મિનિંગ પણ અલગ અલગ હોય છે કે પરફોર્મન્સ પ્રમોશનની અંદર ઘણા લોકો છે એ તમને મોનેટરી ટર્મ્સની અંદર આપે, ઘણા લોકો નોન મોનેટરી ટર્મ્સની અંદર આપતા હોય છે. In this competitive method, the methods may be formal or informal, traditional or modern. તો એ અલગ અલગ મેથડ્સના નેમ છે કે ફોર્મલ મેથડ હોય, ઇન્ફોર્મલ મેથડ હોય.
ટ્રેડિશનલ અથવા તો મોડર્ન. ટ્રેડિશનલ મીન્સ કે પહેલાના લોકો જે યુઝ કરતા હોય બરાબર, પાસ્ટમાં જે યુઝ કરે એ બધી ટ્રેડિશનલ. મોડર્ન જે ટેકનોલોજી વાળો એન્વાયરમેન્ટ છે એ બધી મોડર્ન. ફોર્મલની અંદર છે બરાબર, એ ફોર્મલ મીન્સ કે આપણે ઓફિસના જે બધા એટિકેટ્સ હોય એની અંદર રહીને જે આપણે એને અપ્રેઝલ્સ આપીએ એ બધા ફોર્મલ. ઇનફોર્મલ મીન્સ કે આપણે એને ફેમિલી રિલેશન્સની જેમ આપણે એને કાંઈ પણ મોનેટરી ટર્મ્સ અથવા તો નોન મોનેટરી ટર્મ્સની અંદર આપણે જેને અપ્રેઝલ્સ આપીએ એ બધા ઇનફોર્મલ છે. In this competitive and changing environment, it is essential to ensure that the most effective and efficient utilization of human resources, since they are unique and valuable source of competitive advantage. તો આ જે ચેન્જિંગ એન્વાયરમેન્ટ છે કે જે ચેન્જ થાય છે ગવર્મેન્ટ રૂલ્સના કારણે અથવા તો ફેશન ચેન્જના કારણે ટેકનોલોજી ચેન્જિંગ, તો અને કોઈ કોમ્પિટિટર છે આપણા કે જે આપણે જે બિઝનેસ કરે છે એ જ બિઝનેસ સાથે એ જો આ એન્વાયરમેન્ટની અંદર એન્ટર થશે તો આવા ઘણા બધા જે ચેન્જિંગ બધા એન્વાયરમેન્ટ અને કોમ્પિટિટિવ એન્વાયરમેન્ટ છે તો એ ચેન્જના કારણે આપણે જે હ્યુમન રિસોર્સ આપણી પાસે છે જો એનો ફૂલ યુટિલાઇઝેશન નહીં થાય, ઇફિશિયન્ટ યુટિલાઇઝેશન નહીં થાય તો આપણે જે આઉટપુટ જોઈએ છે એ આઉટપુટ આપણે નહીં લઈ આવી શકીએ. સિન્સ દે આર યુનિક એન્ડ વેલ્યુએબલ રિસોર્સ, આ છે એ યુનિક અને વેલ્યુએબલ રિસોર્સ છે કે માનો કે મેન પાવર છે એ સ્ટ્રાઇક ઉપર વહી જાય તો આપણું પ્રોડક્શન અટકી જાય. તો આ બધું છે એ એક આઉટપુટ આપણે જોઈએ છે એના માટે મેઇન જે કોર્સ છે એ કયા છે તો કે લેબર અથવા તો મેન પાવર. તો આ કોમ્પિટિટિવ એડવાન્ટેજની અંદર આપણે કોમ્પિટિટિવ વર્લ્ડની અંદર આપણે એને કઈ રીતે સાચવી શકીએ તો કે એને પરફોર્મન્સ અપ્રેઝલ આપીને. To ensure the supply of such competent and motivated employees, there should be a fair basis of rewarding the employees. તો એમ્પ્લોઈઝને આપણે રિવોર્ડ કરવું છે બરાબર છે, તો એ ફેર બેઝ ક્યારે થઈ શકે તો આપણે કોમ્પિટન્ટ અને મોટિવેટ આપણે એમ્પ્લોઈઝને કરીએ, દેન આફ્ટર આપણે એને રિવોર્ડ આપીએ તો એ વ્યક્તિ છે એનું આપણે આપણી કંપનીની અંદર જો વધારેમાં વધારે જો મોનેટરી ટર્મ્સની અંદર એને કમ્પેન્સેશન આપવામાં આવતું હોય છે તો એ વ્યક્તિ આપણી કંપનીની અંદર અટ્રેક્ટ થઈને આવશે. અથવા તો આપણે એને નોન મોનેટરી ટર્મ્સની અંદર કોઈ આપણે અપ્રેઝલ આપતા હોય છે બરાબર છે, જેમ કે આપણે એને નોન મોનેટરની અંદર આપણે એમને બધાની મીન્સ કે કોઈ સારું એવું કામ કરેલું છે તો બધાની વચ્ચે એ વ્યક્તિ છે એને આપણે પ્રેઝ કરીએ અથવા તો એ વ્યક્તિ છે એને મોટિવેટ કરીએ બરાબર છે, કોઓપરેટ કરીએ એની સાથે. જેમ ટોપ મેનેજમેન્ટ અને બોટમ લેવલ મેનેજમેન્ટ બે વચ્ચે કંઈ ડિફરન્સ ન હોય બરાબર, એ રીતે આપણે એમની સાથે વાત કરીએ. તો આ બધા છે એ નોન મોનેટરી ટર્મ્સના કમ્પેન્સેશન છે. An organization major concern is focused on performance of employees. તો મેજર એનો કન્સર્ન અથવા તો મેજર ફોકસ એનું કેના ઉપર હોય છે, એનો મેઇન ઓબ્જેક્ટિવ છે કે એમ્પ્લોયનું પરફોર્મન્સ કેવું છે, કારણ કે એનાથી જ એને રિવોર્ડ મળશે. તો ઓર્ગેનાઇઝેશનનું મેજર ફોકસ છે એમ્પ્લોયના પરફોર્મન્સ ઉપર છે. પરફોર્મન્સ રિફર્સ ટુ વોટ એન એમ્પ્લોય ડઝ ઓર ડઝ કે એમ્પ્લોય છે એ શું કરે છે અથવા તો આપણે એની પાસે શું કરાવી શકીએ છીએ, આ બધું જ છે એ પરફોર્મન્સ છે બરાબર. Employee performance includes the quantity and quality of output. The quantity means કે એ કેટલું પ્રોડ્યુસ કરી શકે છે, 10 યુનિટ, 20 યુનિટ, 30 યુનિટ, આર્સ બેઝ નક્કી કરેલું તો એક આની અંદર 20 યુનિટ, 30 યુનિટ. અને ક્વોલિટી કેવી છે કે કેવી ક્વોલિટી એ છે એ આઉટપુટ આપી શકે છે, સારી એવી સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું આપે છે કે પછી ફટાફટ કામ કરી અને કાંઈ વસ્તુ જોયા વગર એમને આપી દે બરાબર, તો એ ક્વોલિટી છે એ આઉટપુટની બગડી જાય. તો એવું એનું પરફોર્મન્સ છે તો એ બધું ડિટરમાઇન કરવામાં આવશે, એમ્પ્લોય પરફોર્મન્સની અંદર ઇન્ક્લુડ થશે. Performance assessment is a term when the employee's past and current job performance data is collected and reviewed and the manager makes a judgment about the adequacy or inadequacies in the performance of any employee. તો પરફોર્મન્સનું અસેસમેન્ટ કરવામાં આવશે કે પાસ્ટ અથવા તો કરંટ જોબ એની કેવી છે, પાસ્ટમાં એને કેવું પરફોર્મન્સ કરેલું છે અને કરંટ એને જોબ મળેલી છે તો એનું પરફોર્મન્સ કેવું કરેલું છે, બધા ડેટા કલેક્ટ કરવામાં આવશે. તેના આફ્ટર એને રિવ્યૂ કરવામાં આવશે, ડેટા જોવામાં આવશે કે એની અંદર આપણા માટે ઇન્ફોર્મેશન કઈ છે, એ સાચી છે કે નહીં, એના માટે એને કન્ફર્મ કરવામાં આવશે. તો મેનેજર મેક્સ ધ જજમેન્ટ અબાઉટ ધ એડિક્વેસી, તો એ વ્યક્તિ છે જજમેન્ટ લેશે એના બેઝ ઉપર અને દેન આફ્ટર એ વ્યક્તિનું પરફોર્મન્સ છે ઇવેલ્યુએટ કરશે. ઇટ ઇઝ અ ટોપ ડાઉન જજમેન્ટલ અપ્રોચ, મીન્સ કે ટોપ લેવલ મેનેજમેન્ટ છે એ ડાઉન લેવલ મેનેજમેન્ટના જે લોકો છે એનું આખું રિવ્યૂ કરશે, બધી કલેક્શન કરશે ડેટાનું અને એનું જજ કરશે આખું. તો એ ટોપ ટુ ડાઉન જજમેન્ટલ અપ્રોચ છે. Performance appraisal is a system by which an organization assigns some source to indicate the past, present level of performance of a person or a group. તો પાસ્ટ લેવલનું પરફોર્મન્સ એનું કેવું છે અને પ્રેઝન્ટનું કેવું છે, તો એ બે સાથે છે એને કમ્પેર કરવામાં આવશે અને એનો આખો એક ડેટા તૈયાર કરવામાં આવશે.
ધેન આફ્ટર એને પ્રમોશન માટેનું છે એ પ્રોસેસ સ્ટાર્ટ કરવામાં આવશે. ધ ઇન્ડિવિજ્યુઅલ્સ પરફોર્મન્સ is compared with the standard of performance that are set in order to assign the score. તો એને જે વ્યક્તિને જે સ્કોર અસાઇન કરવામાં આવેલો છે કે આટલો તો તમારે સ્કોર છે એ કરવાનો છે, કે આટલું વર્ક તો તમારે કમ્પ્લીટ કરવાનું છે, તો એના માટેનો સ્ટાન્ડર્ડ આર્સ પણ આપેલા હોય છે. જેમ કે 25 આર્સની અંદર કરવાનું, એના બાકીના જો વધારે આર્સ લેશે તો એનું કમ્પેન્સેશન એને નહીં મળે. તો ઇન્ડિવિજ્યુઅલ પરફોર્મન્સ છે એ પણ કમ્પેર કરવાનું હશે કે બે વ્યક્તિ છે એને સેમ વર્ક આપેલું છે, બેને સેમ આર્સ આપેલા છે, તો બેમાંથી કોણે જલ્દી કામ કરેલું છે, તો સ્ટાન્ડર્ડ આર્સમાં રહીને વર્ક કરેલું છે અને સારું વર્ક કરેલું છે કે નહીં. Performance evaluation is used to describe the process used to determine the extent to which an employee performs the work effectively. તો વર્ક ઇફેક્ટિવલી કરે છે કે નહીં એ પણ જોવામાં આવશે. બરાબર છે. તો નેક્સ્ટ કન્સેપ્ટ છે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ડિસ્કસ કરીશું.